નમસ્કાર મારા મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા વિડીયોની અંદર। તો મિત્રો આજનો જે આપણો વિડીયો છે તે જબરદસ્ત આપણે અત્યારે જે નરેશ ઠાકોરનું ન્યૂ સોંગ છે તેના સોંગ ઉપર સોંગનો લિરિક્સ વાળો જબરદસ્ત વિડીયો છે તે બનાવતા શીખડાવું છું। ફૂલ પ્રોજેક્ટની અંદર રહેશે, બસ તમે તમારો ફોટો મૂકી અને વિડીયો બનાવતા શીખી શકશો। સાવ સિમ્પલ છે, સોંગના લિરિક્સ પણ તેની અંદર લખેલા આવે છે। તો નાનો ડેમો જોઈ લો। ફૂલ ડેમો તમારે જોવો તો ટેલિગ્રામ ચેનલની અંદર તમને મળે છે, લિંક આ ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે। તારી માત મારી તારા નામે કર। એમોની અંદર જે વિડીયો જોયો છે એવો વિડીયો બનાવવા માટે તમારે પ્રોજેક્ટને લેવાનો છે। પ્રોજેક્ટ લેવા માટે તમારે ગૂગલ છે તમારા ફોનની અંદર તેને ઓપન કરી લેવાનું રહેશે। હવે ગૂગલને તમે જેવું ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે ગૂગલ છે તે ખુલીને આવી જશે। ગૂગલ જેવું તમારી પાસે ખુલીને આવે છે એટલે ઉપરની સાઈડમાં તમને એક સર્ચનું આઇકન મળી જશે, તેના પર તમારે ક્લિક કરી આગળ કોડ નામ લખવાનું છે, અલ્પેશ ક્રિએશન 01 આપણી ચેનલનું નામ લખી પાછળ 01 એડ કરશો। આ પ્રમાણે નીચે તમને વેબસાઇટ મળી જશે અલ્પેશ ક્રિએશન 01 લખેલી, આના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે। ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે। હવે અહીંયા આગળ તમને જો ઉપરની સાઈડમાં એક સર્ચનું એક આઇકન મળશે નાનકડું, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે। વેબસાઇટની અંદર તમે આવશો એટલે તમને આ પ્રમાણે અહીંયા સાઈડમાં મળી જશે। અહીંયા ક્લિક કરી તમારે અહીંયા કોડ લખી દેવાનો છે। કોડ છે આજનો 0630, ઠીક છે, 0630 0630 આટલું લખી અને તમારે સર્ચ કરવાનું રહેશે। નીચે તમને આ એક ઇમેજ મળશે, એના પર તમારે ક્લિક કરવાનું છે। જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે ખુલીને આવી જશે। આને ઉપરની તરફ કરી તમારે સેજ નીચે જવાનું રહેશે એટલે તમને આગળ જો આ રીતે લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એ જે લખેલું છે એના પર તમે ક્લિક કરશો એટલે તમારી પાસે જે અલાઇટ મોશન છે આપણે આ પ્રમાણે પ્રોજેક્ટ એડ થઈને આવી જશે। જો પ્રોજેક્ટ તમારો એડ થઈ જાય એટલે તમારે અહીં આગળ બસ ખાલી તમારો ફોટો મૂકવાનો છે, બાકી તમારો વિડીયો બધું કમ્પ્લીટ બની અને આવી જશે। તો નીચે તમને દેખાઈ રહ્યું છે અહીંયાથી આપણો જે પ્રોજેક્ટ છે તેને ઇનપુટનું જે બટન આવી રહ્યું એના પર તમારે ક્લિક કરી દેવાનું છે, એટલે પ્રોજેક્ટ આપણો અહીં આગળ એડ થઈ ગયો। હવે અહીંયાથી આપણે જે પ્રોજેક્ટ છે તેને આપણે ઓપન કરી લઈશું। તો આ પ્રમાણે જે આપણો પ્રોજેક્ટ છે તેને આપણે અહીંયાથી ઓપન કરી દીધો છે। પ્રોજેક્ટ ઓપન કરશો એટલે એની અંદર જેટલી પણ ઇફેક્ટ છે તમને બધી ઇફેક્ટ જોઈ શકો તમને એડ કરેલી છે, એટલે તમારે કાંઈ પણ અહીંયા આગળ એડ કરવાની જરૂર નથી। જો તમારે ટેક્સ ઇફેક્ટ જોતી હોય તો અહીંયા આગળ તમને આપેલી છે, એને તમે કોપી કરી તમારા વિડીયોને તમે યુઝ કરી શકશો। ત્યાર પછી જે સોંગના લિરિક્સ વાળો જે વિડીયો છે તમને અહીંયા આગળ મળશે, ત્યાંથી પણ તમારા વિડીયોની જે લેયર છે આને તમે કોપી કરી તમારા વિડીયોની અંદર યુઝ કરી શકો છો। જો તમારે આ સોંગ ચેન્જ કરી દેવું હોય, તમને બીજું કોઈ ચેન્જ એડ કરવું છે તો પણ તમે કરી શકશો। તમારે જે વિડીયો છે એના પર ક્લિક કરી અને ડિલીટનું બટન છે એના પર ક્લિક કરી દેવાનું। આ જે મ્યુઝિકની સાથે વિડીયો આખો ડિલીટ થઈ જશે। હવે તમારે જે મનપસંદ સોંગ છે તે તમે આગળ એડ કરી દો એટલે તમારો મનપસંદ સોંગ ઉપર તમારો વિડીયો આવી જશે। ત્યાર પછી હવે ફોટો ચેન્જ કરવાનો છે, તો આપણે બે ફોટા ચેન્જ કરવાના રહેશે, એક આ દિલની અંદર છે અને ત્યાર પછી એક બેકગ્રાઉન્ડની અંદર છે। તો સૌપ્રથમ આપણે જે બેકગ્રાઉન્ડવાળો ફોટો છે તેને આપણે ચેન્જ કરીશું। તો ચેન્જ કરવા માટે આપણે નીચે ઇમેજ આવી રહ્યો છે, ઇમેજ ઉપર ક્લિક કરી એનાથી તમને એક ઓપ્શન મળશે કલર એન્ડ ફિલ, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે અને નીચે આ જે નંબર છે નંબર ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે। નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારી ગેલેરી જે છે તે ઓપન થઈને આવી જશે। આ પ્રમાણે તમારે જે પણ ફોટા છે તે ખોલીને આવી જશે। હવે અહીંયાથી તમારે જે પણ ફોટા પર વિડીયો બનાવવા છે બસ તે ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો છે આ રીતે, અને પ્લસના જે આઇકન છે એના પર તમારે ક્લિક કરી દેવાનું છે એટલે આ રીતે તમારો ફોટો બેકગ્રાઉન્ડની અંદર એડ થઈને આવી ગયો છે। ત્યાર પછી આપણે વચ્ચે જે દિલની અંદર એક ફોટો એડ કરીશું, તેના માટે તમને આગળ એક લખ્યું દેખાઈ રહ્યું છે ગ્રુપ એન્ડ માર્ક્સ 1, રેડ કલરની જે ગ્રુપ લાઇન દેખાઈ રહી છે એના પર ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા પછી નીચે એક ઓપ્શન આવશે એડિટ ગ્રુપનું, એના પર તમારે ક્લિક કરવાનું છે અને નીચે એક આ રીતે ફોટો છે, ફોટા પર ક્લિક કરી આ જે કલરની ફિલનું ઓપ્શન છે એમાં જઈ આ નંબર ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને તમારે બીજી વાર પણ તે સેમ ફોટો સિલેક્ટ કરીને લઈ લેવાનો છે। આ રીતે પ્લસના આઇકન પર ક્લિક કરી દો। હવે આ ફોટાને તમારે જો આ પ્રમાણે કંઈ સેટ કરવો તો સેટ પણ તમે કરી શકો છો અને એને તમારે બેક દબી દેવાનું છે, તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ જશે। આ રીતે તમારી ઇફેક્ટ આવી જશે। હવે તમારા વિડીયોને સેવ કરવા માટે ઉપર તમને સાઈડમાં અહીંયા જોઈ શકો એક શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી દો, તમારો વિડીયો સેવ થઈને આવી જશે। તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તમારા ફ્રેન્ડ મેમ્બર સાથે મળશું એક નવા વિડીયોની અંદર। ત્યાં લઈ ગુડ બાય।